નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે કાજુ નમકપારા બનાવીએ. તો કાજુ નમકપારામાં આપણને જોશે 1 કપ મેંદો, 2 ચમચી ઘી, થોડો મરી પાવડર, 1 ચમચી અજમા, પાણી અને સ્વાદ અનુસાર મીઠું અને તળવા માટે તેલ. એક કાથરોટ લઈ એમાં આપણે લોટ નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મરી પાવડર નાખીશું. 1 ચમચી અજમા નાખીશું, જે આપણે હાથ વડેથી સોળી નાખશું. પછી આપણે અજમા નાખી દઈશું અને મોણ માટે ઘી નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી દઈશું. લોટ આપણે મીડિયમ સાઈઝનો બાંધવો, ઢીલો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. લોટ હંમેશા થોડો કઠણ બાંધવો. આ રીતે લોટ બાંધી દેવો. 2 મિનિટ આ રીતે મસળતો જાઓ. હવે આપણે આનો લુઓ બનાવી લઈશું. હવે આપણે આને વણી લઈશું. આ રીતે આપણે મોટો રોટલો વણી લઈશું. તો આ રીતે મેં વણી લીધું છે. એટલું આપણે જાડું રાખવાનું છે. હવે આ રીતે દવાની બોટલનું ઢાંકણું આવે એવું લેવાનું છે. સાઈડમાંથી કટ કરતું જવાનું છે. આ રીતે આપણે કાજુ ટાઈપના કટ કરવાના છે. સાઈડનો લોટ આપણે એક સાઈડ રાખી અને બીજી વાર બનાવી નાખશું. અને બીજી વાર રોટલો બનાવી અને આપણે પાછા કાજુ બનાવી નાખશું. તો આ રીતે મેં બધા કાજુ બનાવી લીધા છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે તેમાં તળી લઈશું. આ રીતે ધીમા ગેસે તળવા. તો આ રીતે ગોલ્ડન કલરના થાય એટલે આપણે કાઢી લઈશું.
તો મિત્રો તૈયાર છે આપણા કાજુ નમક પારે।